નમસ્કાર મિત્રો, હું નિકુંજ ગોડેશ્વર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત એજ્યુ સફર પરિવારમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે ભણી રહ્યા છીએ કરંટ અફેર્સ, અને રોજ એક એક નવો નવો લેક્ચર કરંટ અફેર્સનો અમે મૂકીએ છીએ. તમે બહુ સરસ રીતના જોવો છો, બધા જ વિદ્યાર્થીનો ઘણો સારો પ્રતિસાદ મળે છે. નીચે કમેન્ટમાં પણ બહુ સરસ વિદ્યાર્થીઓ લખે છે. એક ભાઈ તો એવું લખી દીધું કે સર, મને જો નોકરી મળશે તો 50% શ્રેય અથવા સેલેરી હું એજ્યુ સફર પરિવારને અર્પણ કરીશ. પણ એવું નથી, એના ઉપર તમારો જ હક છે. એ બધી મહેનત તો તમે કરો છો, માત્ર અમે સહભાગી બનીએ છીએ. તમારી મહેનતમાં ચોક્કસ અમે મદદ કરીએ છીએ, પણ એક તમને રસ્તા ઉપર દોડાવવાનું કામ કરીએ છીએ. બરાબર, તો બહુ સારા પ્રતિભાવ મળે છે અને ખૂબ આનંદ છે. આજે ભણીએ નવું કરંટ અફેર્સ નવા દિવસનું. બરાબર, આજે તારીખ છે 17/9/2018, સોમવારનો દિવસ છે. મિત્રો, આજે આ કોન્સેપ્ટ આપણે ભણીએ, એક સરસ રીતના કમ્પાઇલ કરેલું કરંટ અફેર્સ ભણીએ, એના પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ કે 10,000 લાઇક જોઈએ છે કાલનો વિડીયો. 19,000 વિદ્યાર્થીઓએ સંપૂર્ણ ગુજરાતમાંથી જોયો છે, પણ 19,000 લાઇક નથી મળી. રોજ હું કહીશ, કારણ કે મને આશા છે કે તમે એક દિવસ તો મારું માનશો જ. બરાબર, એક દિવસ તો તમે લાઇક કરશો જ. 10,000 વિદ્યાર્થીઓ લાઇક કરો અને નીચે એક એક કમેન્ટ આપો. બરાબર, તો સ્ટુડન્ટ, આપણે લાઇકની વાત કરતા હતા. લાઇક શું કામ કરવાનું, એને એક હું રીઝન તમને બતાવું કે તમે જેટલા વિડીયોને લાઇક કરશો, કોઈ પણ વિડીયો હોય, તમારો એજ્યુકેશનનો હોય કે બીજો કોઈ પણ તમને ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટનો વિડીયો હોય, એ તમે લાઇક કરી દેશો તો યુટ્યુબમાં તમારી નીચે એક જો પેનલ આવે છે, હોમ, ટ્રેડિંગ, સબસ્ક્રિપ્શન, ઇનબોક્સ અને લાઇબ્રેરી. એ લાઇબ્રેરી ઉપર તમે ક્લિક કરશો તમારા મોબાઈલમાં. આજે થોડું રિસર્ચ બેઝ વાત કરીએ તો એ લાઇબ્રેરી ઉપર તમે ક્લિક કરશો એટલે ત્યાં તમને નીચે લાઇક્ડ વિડીયો નામનું એક આખું પ્લેલિસ્ટ આવી જશે. જ્યાં તમે 200 વિડીયો 300 વિડીયો જેટલા પણ ભૂતકાળમાં જોયા છે, ફરી વાર જોવા હોય તો ફરી પાછું ત્યાં ક્લિક કરશો એટલે એ વિડીયો ડાયરેક્ટ ખુલી જાય છે. ફોર એક્ઝામ્પલ, કાલનો ઓઝોન દિવસનો વિડીયો તમે મારો જોયો છે, એમને તમે લાઇક કરી છે, તો હવે એની ઉપર ક્લિક કરશો તો ફરી પાછો ઓઝોન દિવસનું 2 મહિના પછી તમારે જોવો છે તો પણ તમે જોઈ શકશો. બરાબર, એટલે ગમે ત્યારે કોઈ પણ વિડીયો, મ્યુઝિક આલ્બમ હોય, પિક્ચરનું મૂવીની ક્લિપ હોય કે પછી એજ્યુકેશનલ વિડીયો હોય, કોઈ પણ વિડીયો તમે ફરી પાછો જોવો હોય તો તમારા લાઇબ્રેરીમાં જઈને લાઇક્ડ વિડીયોમાં તમે જે 300, 400, 500 જે પણ લાઇક કર્યા છે વિડીયો, એ બધા તમે ફરી વાર જોઈ શકશો. જેથી કરીને તમારે લાઇક તો કરવાનું જ છે, જેથી કરીને તમને પણ બેનિફિટ છે અને અમારો આ વિડીયો બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા માટે તમે મદદગાર થશો. બરાબર, હવે જોઈએ આજનું કરંટ અફેર્સ. 17/9/2018 આજે સોમવાર છે. આજનો ઇતિહાસનો વાત કરીએ તો એમ એફ હુસેન બહુ મોટા ગજાના ચિત્રકાર થઈ ગયા, અને એટલું મોટું નામ ચિત્રકારનું કે આના ઉપરથી જીપીએસસીમાં પણ એકાદ વખત પ્રશ્ન પૂછાઈ ગયો છે. તો એમ એફ હુસેન ભારતના પિકાસો તરીકે ઓળખાય છે. પછી એમનું આખું નામ પૂછાઈ શકે અથવા એમનું ઉપમાન, તો ભારતના પિકાસો, પછી આખું નામ પૂછે તો મકબૂલ ફિદા હુસેન. જો મકબૂલમાંથી એમ લીધો, ફિદામાંથી એફ અને હુસેન એમ નામ રાખ્યું, એમ એફ હુસેન. બરાબર, પછી એમનો જન્મ ક્યાં થયો હતો, તો કે મહારાષ્ટ્રમાં પંઢરપુરમાં એમનો જન્મ થયેલો છે. અને એમને એક સભ્ય બન્યા, એક ગ્રુપ, શરૂઆતમાં એ જ્યારે એટલા મોટા આર્ટિસ્ટ તરીકે ખ્યાતિ નહોતી મળી ત્યારે એમને એક સંસ્થા છે, એમના સભ્ય હતા, પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ ગ્રુપ ઓફ મુંબઈ. જો ઘણા બધા તમે ચિત્રકાર, કોઈ પણ મોટા ચિત્રકારનું નામ તમે સાંભળો તો એ આ ગ્રુપના સભ્ય હોય. આ ગ્રુપ મુંબઈમાં આવેલું છે. તમે પેલું સાંસ્કૃતિક વારસાની કોઈ પણ બુક વાંચશો, એમાં ચિત્રકારો વિશે માહિતી જોશો તો આ નામ તમને ઘણી વખત જોવા મળશે, પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ ગ્રુપ ઓફ મુંબઈ. એમના પણ એ સભ્ય રહી ગયા છે. પછી એમને ભારતના સારામાં સારા સરકાર દ્વારા આપવામાં એવોર્ડ આવે છે, જે પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ, ત્રણે ત્રણ એવોર્ડ મળ્યા છે, એક્સેપ્ટ ભારત રત્ન નથી મળ્યો, બાકી ત્રણે ત્રણ એવોર્ડ એમને મળેલા છે. પછી રાજા રવિ વર્મા, આ ચિત્રકારની ફિલ્ડમાં બહુ મોટો એવોર્ડ ગણાય છે, રાજા રવિ વર્મા, એ એવોર્ડ પણ એમ એફ હુસેન, યાની કે મકબૂલ ફિદા હુસેનને મળેલો છે. પછી એવું પણ પૂછાઈ શકે કે રાજા રવિ વર્મા એવોર્ડ નીચેનામાંથી કયા ફિલ્ડમાં આપવામાં આવે છે, તો તમને એ પણ ખાસ ખબર હોવી જોઈએ કે ચિત્રકારી ફિલ્ડમાં આપવામાં આવે છે. 2011 એમનું મૃત્યુ થયું છે, એમ એફ હુસેનનું. 95 વર્ષ સુધી એમણે ચિત્રની સેવા કરી છે, અલગ અલગ પ્રકારના ચિત્રકા એમણે દોર્યા છે, પણ એમ વિવાદમાં પણ ઘણા રહ્યા હતા, કારણ કે હિન્દુ દેવી દેવતાનો ચિત્ર એમણે નગ્ન તસવીર ને એવું બધું દોર્યું છે, તો એ તો સાઈડ ઇફેક્ટ છે. પણ આપણે આ બધું તો આપણને ખબર હોવી જોઈએ કે આટલા મોટા ગજાના ચિત્રકાર હતા, તો એમનો બેઝિક ઇતિહાસ થોડો ઘણો આપણને ધ્યાનમાં હોવો જોઈએ. ત્યાર પછીની મિત્રો અગત્યની, ખૂબ અગત્યની ઇવેન્ટ કહી શકાય, આના ઉપરથી આવનારી એક્ઝામમાં એકાદો પ્રશ્ન તો હશે, હશે ને હશે જ, એવું શું કામ કહી શકે, કારણ કે આખા ગુજરાતનો સૌથી સારામાં સારું ડેવલપમેન્ટ આપણે આ વર્ષનું કહી શકીએ. આ વર્ષનો કોઈ મોટામાં મોટો પ્રોજેક્ટ લાઈમલાઇટમાં રહ્યો હોય તો
તો સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. અને બીજી મોટી વાત એ કે આ આખા ભારતનું સૌથી મોટું પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનો ડ્રીમ પ્રોજેક્ટ છે ગુજરાત ગવર્મેન્ટનો. બરાબર, ગયા વખતે જે આપણે બધી એક્ઝામો લેવાની અલગ અલગ તલાટીની, ક્લર્કની, પોલીસની, એમાં બધામાં ગિફ્ટ સિટી વિશે કંઈક ને કંઈક પૂછાણ હતું એવી રીતના. અને ધોલેરા જે ડેવલપ થયું એના વિશે કંઈક પૂછાણ હતું. આ વખતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર પૂછાઈ શકે. શું કામ? કારણ કે આપણે આગળ વાત કરી એ પ્રમાણે આખા ઇન્ડિયાનું સૌથી સારામાં સારું પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનો ગુજરાત ગવર્મેન્ટનો નિર્ણય છે. એનું ઉદ્ઘાટન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરવાના છે. આ બધી બાબતોને લીધે સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણા માટે મોસ્ટ એમ્પ ઇવેન્ટ બની શકે. તો એની આજે થોડી ડીપમાં વધારે સરસ ચર્ચા કરી લઈએ. જો સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે એક સ્ટેચ્યુ છે સરદાર વલ્લભભાઈ પટેલને લગતું, તમે થોડા ઘણા તો આનાથી પરિચિત હશો જ. અને આમનું જે સ્થાપન જે થવાનું છે, જ્યાં લગાડવાનું છે જે સ્ટેચ્યુ, એ સાધુ બેટ નામ છે, નર્મદાના કિનારે આવેલું છે, નર્મદા બંધ ત્યાં નજીક થાય છે. અને એનું નામ છે કેવડિયા કોલોની. મેં તો વિઝિટ પણ કરેલી છે અને બહુ સરસ રીતના ત્યાં ડેવલપમેન્ટ ચાલે છે. કેવડિયા કોલોની અમે ગયા હતા તો ત્યાં તમને આખું એક, હાલમાં પણ એવી સુવિધા છે જ, પણ એમાં હજી વધારે સુવિધા કરવાના છે કે નર્મદા ડેમની જે પેલું પાવર હાઉસ ને બધું છે એ તમને પ્રત્યક્ષ જોવા માટે લઈ જાય એમની ગાડીમાં બેસાડીને. તો એવી સરસ સુવિધાઓ હવે ડેવલપ થવાની છે. તો કેવડિયા કોલોની આપણા માટે તમારે યાદ રાખવાની ઇવેન્ટ છે. પછી બીજી એક ઇવેન્ટ છે સાધુ બેટ, એ પણ તમારે નામ યાદ રહેવું જોઈએ. પછી ત્યાં કઈ કઈ સુવિધાઓ એડ થવાની છે એ એક્ઝામમાં તમારે જીપીએસસીમાં તમે આન્સર લખતા હોય તો આ બધું લખી દો તો રોકડા માર્ક મળી જાય. બરાબર, અને જો સ્થાયી ટેન્ટ સિટી બનશે, જેમ આપણે અત્યારે કચ્છમાં રણોત્સવ થાય છે ત્યાં ટેન્ટ લાગે છે અને સ્થાયી ટેન્ટ છે, એવી રીતના ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવા ટેન્ટ લાગશે. અંદાજિત 250 થી વધારે રૂમનું નિર્માણ કરવાની છે સરકાર ત્યાં. પછી લેઝર શો, એક સૌથી સારામાં સારી બાબત એ છે કે ત્યાં લેઝર શો નું ઉદઘાટન થશે અને એ લેઝર શોના દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જીવનગાથા દર્શાવવામાં આવશે. કેમનું જીવન કેવી રીતના હતું, એમને ભારતનું એકીકરણ કેવી રીતના કર્યું, ક્યાં ક્યાં રાજા મહારાજાઓને મળ્યા, આખી ઇવેન્ટ શું છે એ બધું લેઝર શોની મદદથી તમને દેખાડવામાં આવશે ત્યાં. પછી એક બીજી ઇવેન્ટ અગત્યની છે કે આ જ્યારે લોકાર્પણ થશે ત્યારે એકતા રથયાત્રા સંપૂર્ણ ગુજરાતમાં ફેરવવામાં આવશે. તો એકતા રથયાત્રા પણ આપણા માટે પૂછાઈ શકે એવો મુદ્દો કહી શકે. પછી અત્યારે હાલમાં તમે સરદાર સરોવર જ્યાં જવું તો ત્યાં સરકારી ગાઈડ છે, એ જ તમને બધું ગાઈડન્સ આપે કે અહીંયા ડેમ બનેલો છે, આવી રીતના આ છે, આ છે, આટલું અહીંયા વીજળીનું ઉત્પાદન થાય છે. એવી રીતના આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બની જશે તો અત્યારે 100 જેટલા ગાઈડને ત્યાં ટ્રેનિંગ અપાઈ રહી છે અને આ 100 જેટલા ગાઈડ તૈયાર થશે એ ઇન્ટરનેશનલી ઘણી બધી ભાષાઓ પણ જાણતા હશે, ઇંગ્લિશ તો એનું બહુ ફ્લુએન્ટ હશે, એટલે ફોરેનર જે પણ વિઝિટર આવે એમને પણ બહુ સરસ રીતના સરદાર વલ્લભભાઈ વિશે સમજાવી શકે અને ગુજરાતના અલગ અલગ પ્રવાસન સ્થળોનું ત્યાં ફોટોગ્રાફ્સ ને એવું બધું હશે તો એ બહુ સરસ રીતના આખું એક પ્રવાસન ઉદ્યોગને વેગ મળે એવું ગુજરાત સરકારે આયોજન કરેલું છે. ત્યાં ફૂડ પાર્ક પણ બનશે, વોટર પાર્ક બનશે અને બોટિંગની સુવિધા પણ હશે. બોટિંગની સુવિધા એટલે એક નાનકડી હોડકીને એવું રાખ્યું, એમાં બેસીને બધા સહેલાણીની જેમ થોડાક ડેમમાં ચક્કર બક્કર મારે ને પાછા આવી જાય, ફોટા બોટા પડાવે, આવું એક પ્રવાસન સ્થળ ડેવલપ કરવાનો સરકારનો ઈરાદો છે. ત્યાર પછી સરદાર વલ્લભભાઈ પટેલના 40,000 જેટલા દસ્તાવેજોનું ત્યાં એકત્રીકરણ કરવામાં આવ્યું છે. અલગ અલગ સંસ્થાઓ અથવા કોઈના ઘરે વિઝિટ લીધી હોય તો એ કોઈ પણ અગત્યના દસ્તાવેજ છે એમનું ત્યાં પ્રદર્શન રાખવામાં આવશે લાઈફ ટાઈમ સુધી. 2,000 થી વધારે અગત્યની તસવીરો, જે સરદાર વલ્લભભાઈ પટેલ ફોર એક્ઝામ્પલ કોઈ મહારાજાને મળ્યા, કોઈ વડોદરાને દિવાન છે તેમને મળ્યા અને કન્વિન્સ કર્યા, તો એવી અલગ અલગ તસવીરો છે. સરદાર વલ્લભભાઈ પટેલની ગાંધીજી સાથેની તસવીરો, નેહરુજી સાથેની તસવીરો, પછી ક્રાંતિકારીઓ કોઈ હોય તો એમને એને મળવાનું થયું હોય તો એમની, એવી દુર્લભ 2,000 કરતાં વધારે તસવીરો છે એના ફોટોગ્રાફ્સ એ ત્યાં કલેક્શન કરવામાં આવશે અને જાહેર પ્રદર્શન જનતાના દર્શન માટે રાખવામાં આવશે. પછી સૌથી અગત્યનું છે ટાઈગર પાર્ક બનાવવામાં આવશે. જો ટાઈગર પાર્ક ગુજરાતમાં તો આમ કહી શકે કે નથી, આપણે સિંહ દર્શનની યોજના છે કે તમે સાસણ ગીર જાઓ તો તમને એમની જીપમાં બેસાવે ને ત્યાં તમને લઈ જાય અને સિંહ દર્શન કરાવે, તો એવી રીતના એના પોઈન્ટ હોય કે અહીંયા સિંહ પાણી પીવા આવે છે તો તમારે 2 કલાક ત્યાં વેઇટ કરવાની એ સાસણ ગીરમાં, તો તમને સિંહના દર્શન થાય કેવું એનું આમ નેચરલ તમને જોવા મળે. એવી રીતના 2-3 ટાઈગર ત્યાં રાખવામાં આવશે, વાઘ, અને વાઘ દર્શન યોજના સરકાર વિચારી રહી છે કે ત્યાં સાધુ બેટની આજુબાજુમાં જ એવી 40-50 એકર જમીન સંપાદન થશે જંગલની અને ત્યાં વાઘને છૂટા મૂકવામાં આવશે, ફરતી બાજુ પિંજરાને એવું હશે પણ ત્યાં અમુક પોઈન્ટ ઉપરથી સહેલાણીઓ જે દર્શનાર્થી આવે એમને દર્શન કરાવવામાં આવશે. પછી 70 કિલોમીટર લાંબી, 70 કિલોમીટર જેટલું વિસ્તારમાં ફેલાવેલ ફ્લાવર વેલી બનાવવામાં આવશે. જો ફ્લાવર છે એ મનુષ્યને બહુ આકર્ષિત કરે, તમે સિક્કિમમાં ગેંગટોક જાઓ, હું ગયો તો મેં વાત કરી છે,
આગળના લેક્ચરમાં કે ગેંગટોકમાં એક ઇન્ટરનેશનલ ફ્લાવર શો છે, ત્યાં તમે જાઓ તો તમને ફોટો પડવાનો પણ ચાન્સ ન મળે, એટલા વિદેશી લોકો આવે અને આખા વર્લ્ડના સારામાં સારા ફ્લાવરનું ત્યાં એક્ઝિબિશન રાખવામાં આવેલું હોય. ત્યાં તમે જઈને બાજુમાં ફોટો પડવો, કારણ કે તમે કોઈ દિવસ જોયા ન હોય એવા ફ્લાવર હોય. તો અહીંયા પણ 70 કિલોમીટર વિસ્તારમાં પેલું નર્મદાના તીરે તીરે જેનો કાંઠો છે ત્યાં ફ્લાવર વેલી બનાવવામાં આવશે, અને વિશ્વના અલગ અલગ દેશોમાંથી લાવેલા જે ફૂલ છે એ ફૂલ છોડ છે એમનું ત્યાં પ્રદર્શન રાખવામાં આવશે. પછી ત્યાં એક રિસર્ચ સેન્ટર પણ બનશે જેના ઉપરથી વિદ્યાર્થીઓ પીએચડી કેમ કોઈ કરતા હોય, એમફિલ કે પીએચડી, તો એ પોતાનું રિસર્ચ કરી શકે. ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું જે જીવન છે, એમના જીવનની અગત્યની ઇવેન્ટ છે, એના ઉપરથી કોઈને રિસર્ચ કરવું છે, પોતાનો એક દળદાળ ગ્રંથ બનાવવો છે, તો ત્યાં રિસર્ચ સેન્ટર પણ હશે. એમાંથી વિદ્યાર્થીઓને સુવિધા મળશે, અથવા કોઈ પણ ઇન્ટરેસ્ટેડ વ્યક્તિ છે તો સરદારજીના જીવન ઉપર, સરદાર પટેલ જે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ઉપર રિસર્ચ પણ કરી શકે. તો આ મુદ્દો આપણા માટે મોસ્ટ ટાઈમ બી છે, આની જેટલી પણ ડિટેલ ભેગી થાય એટલી તમે કરી લેજો, કારણ કે આવનારી એક્ઝામમાં એકાદો પ્રશ્ન તો હશે જ, બહુ આઈએમપી ઇવેન્ટ છે. બરાબર, હવે જોઈએ આગળના નેશનલ ન્યૂઝ. તો વિદ્યાર્થી મિત્રો, હવે પાછી અગત્યની જેટલી ઇવેન્ટો છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ. પેલું છે સ્વચ્છતા એ જ સેવા અભિયાન ચાલે છે, તો એમાં ગુજરાતમાં શરૂઆત કોણે કરાવી એવો પ્રશ્ન પૂછાય તો આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમદાવાદમાં ક્યાંથી કરાવી એવું પૂછાઈ શકે, કારણ કે આ સરકારી અભિયાન છે એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ. VS સંકુલ છે, અમદાવાદમાં આવેલું છે, ત્યાંથી એમણે ગુજરાતમાં ઝાડુ લગાવીને શરૂઆત કરાવી છે. સ્વચ્છતા એ જ સેવા આપણું આ સરકારી અભિયાન છે, અને સ્વચ્છતાને જોડવા માટે, સ્વચ્છતા વધારવા માટે, બધા લોકોને એમાં જોડવા માટે અભિયાનમાં આ અભિયાન ચાલુ થયું આપણા ગુજરાતમાં, અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમની શરૂઆત કરાવી. અને ભારતમાં કોણે કરાવી, તો વડાપ્રધાનશ્રીએ દિલ્હીમાં પહાડગંજમાં એક સ્કૂલ આવેલી છે ત્યાંથી શરૂઆત કરાવી, એ તમે યાદ રાખજો. ત્યાર પછી છે ન્યૂઝમાં અંશદીપસિંહ, આ નામ, આ પોતે પંજાબી છે અને એ ડોનાલ્ડ ટ્રમ્પ જે યુએસના પ્રેસિડેન્ટ છે એના સિક્યુરિટીના સભ્ય બન્યા, પણ એમને એક રેકોર્ડ કાયમ કર્યો કે અત્યાર સુધી કોઈ શીખ વ્યક્તિ એમના સિક્યુરિટીના મેમ્બર નહોતા. આ પહેલો એવો વ્યક્તિ છે અને ઇન્ડિયન બેઝ છે, 10 વર્ષ સુધી તો ઇન્ડિયામાં જ રહ્યા છે, 10 વર્ષની ઉંમર પછી અમેરિકામાં માઇગ્રેટ થયા, ત્યાં રહેવાનું ચાલુ કર્યું, અને ડોનાલ્ડ ટ્રમ્પની સિક્યુરિટીના સભ્ય બન્યા. તો અંશદીપસિંહ આપણા માટે પૂછાઈ શકે કે એવા કોણ વ્યક્તિ છે અથવા ક્યાંના છે, કોને સિક્યુરિટીના મેમ્બર બને, આવા કોઈ પણ પ્રશ્ન ઇન્ટરનેશનલ લેવલનો પૂછવો હોય તો આમાંથી પૂછી લે, તમારા ધ્યાનમાં હોવું જોઈએ. પછી 2 દિવસ પહેલા એક વર્લ્ડ ક્લીનઅપ ડે ઉજવાનો. જો આપણે જેમ ભારતમાં સ્વચ્છતા અભિયાન ચાલે છે, એમ વિશ્વના ઘણા બધા દેશોમાં પણ મૂવમેન્ટ ચાલે છે. બરાબર, તો આ એક આખી મૂવમેન્ટનું સ્વરૂપ ધારણ કરી લીધું અને ખૂબ લોકોએ આમાં, તો વિશ્વમાં પણ આવી એક મૂવમેન્ટ ચાલે છે એમાં વર્લ્ડ ક્લીનઅપ ડે ઉજવાનો, અને એ શરૂઆત ક્યાંથી થઈ એવું આપણને પૂછે. જો ઇન્ટરનેશનલ ન્યૂઝ છે આપણા માટે, એસ્ટોનિયા દેશ છે, ત્યાંથી આમની શરૂઆત થઈ. એમને નાના વડાપ્રધાન છે, એમણે લોકોને કીધું કે આપણા દેશમાં આટલો બધો કચરો વધી ગયો છે તો સાફ કરવા માટે આપણે પણ સ્વચ્છતા અભિયાન ચાલુ કરીએ, અને એક આપણે એવી એક લોકો દ્વારા ચાલતી મૂવમેન્ટ બને. સરકાર તો એની જવાબદારી પૂરી કરતી હોય, સરકારના અધિકારીઓને બધા સાફ સફાઈમાં લાગેલા જ હોય છે, પેલા રોડ સફાઈમાં ને, પણ એક આખા લોકો એમાં પાર્ટિસિપેટ થાય, લોકોની ભાગીદારી વધે અને સ્વચ્છતા મિશન આખા વર્લ્ડમાં ચાલે. તો એસ્ટોનિયા દેશના પ્રાઇમ મિનિસ્ટર શરૂઆત કરી હતી, અને એમાં 152 દેશના, જો બહુ મોટો આંકડો છે, 152 દેશના લોકો એમાં ભાગીદાર બન્યા છે, અને એક જ દિવસમાં 36 કલાક, એટલે 1.5 દિવસ જેટલો સમયગાળો કહી શકે કે એમાં 1.45 કરોડ લોકો, 1.45 કરોડ લોકો એમાં પાર્ટિસિપેટ થયા 152 દેશના, અને આખા વિશ્વને ક્લીન કરવાની ઝુંબેશ આખી ઉપાડી. તો એમને કે વર્લ્ડ ક્લીનઅપ ડે, અને એમની જે સિમ્બોલ છે એ W છે. આ W નો સિમ્બોલનો મતલબ શું થાય છે, તો કે વર્લ્ડ વિધાઉટ વેસ્ટ. આખું વિશ્વ એવું કે જેના કે કચરો જ ન હોય, આનું ગુજરાતી તમે કરો તો વર્લ્ડ વિધાઉટ વેસ્ટ એમનો સ્લોગન પણ આ કહી શકીએ આપણે. પછી એમનો એક મેસેજ છે, મેસેજ આપણે બહુ જીવનમાં પણ ઉતારવા જેવો છે, કે રમતા રમતા સફાઈ કરો, ફોટો પાડો અને જાગૃતિ વધારો. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, તમારું કામ કરતા કરતા તમે ક્લીન વસ્તુ ક્લીન રાખો આજુબાજુનો એરિયા, પછી જે તમે ક્લીન કરો છો તમારો ઉત્સાહ વધે. જેમ તમે અમે લાઈક આપો તો અમારો ઉત્સાહ વધી જાય કે નહીં, વિદ્યાર્થીઓને પસંદ આવે છે. એમ તમે કોઈ પણ જગ્યાએ હોય સાફ સફાઈ કરતા એનું સેલ્ફી લઈ લો અને પછી અપલોડ કરો તો લોકોને પણ મેસેજ પહોંચે. જો અહીંયા લખ્યું છે જાગૃતિ વધારો, તો આવા ફોટોને તમે ઓનલાઈન અપલોડ કરો ને આખું એક બહુ મોટા પાયે
વર્લ્ડ ક્લીનઅપ ડે તો હતો, પણ રોજનું આ એક આખું મિશન બની જાય એવું વિશ્વના અલગ અલગ દેશોના પ્રાઇમ મિનિસ્ટરને એવું માને છે. આપણે ભારતમાં પણ આને ઘણું બધું છે. જો આગળ જ આપણે વાત કરી કે મુખ્યમંત્રીએ પણ સ્વચ્છતાનું ઝાડું ફેરવવાનું ચાલુ કર્યું છે અને એક લોકોને મેસેજ આપવાનો, એક સ્વચ્છ કરે સ્વચ્છતા ચલાવી એ કોઈ મુખ્યમંત્રીનું કામ નથી, પણ એ કરશે એને લોકો જોઈને લોકોને પણ એવું લાગશે કે નહીં આપણે પણ થોડી ભાગીદારી આમાં કરીએ. એવી રીતના પ્રાઇમ મિનિસ્ટરે આ મુવમેન્ટ 2014માં ચાલુ કરી ત્યારે ઘણું બધું આપણા સ્વચ્છતાના રેન્કિંગમાં પણ સુધારો થયો છે. ગંગા નદીને સ્વચ્છ કરવાનું અત્યારે અભિયાન ચાલે છે. તો આ બધી હવે જ્યારે પણ ન્યૂઝ ઇવેન્ટમાં હશે તો આપણે આગળ ચર્ચા કરતા રહીશું. બરાબર, ઓકે. ત્યાર પછીની રમત જગતની કાલ એક મોસ્ટ ટાઈમ ઇવેન્ટની ઘટના ઘટી, તો એ આપણે જોઈ લઈએ કે એમસી મેરીકોમ તમે બહુ મોટું નામ છે, તમે સાંભળ્યું જશે, 48 કિલોગ્રામ ઇવેન્ટમાં એમણે ગોલ્ડ મેડલ કાળે જીતેલા છે. બરાબર, અને પોતે સાંસદ સભ્ય પણ છે. તો એમસી મેરીકોમ ઉપરથી પ્રશ્ન પૂછાઈ શકે કે નીચેનામાંથી કોણ હમણાં જ ગોલ્ડ મેડલ જીતા અને ક્યાં જીતા એવું પૂછાય તો એ પણ તમારે યાદ રાખવાનું. 13મી સિલિસિયન ચેમ્પિયનશીપમાં એમણે જીત મેળવી છે. ત્યાર પછી છે ઇલિયર્ડ કિપચોગો. આ બહુ મોટું નામ હવે બન્યું છે, પહેલા નહોતું, કારણ કે આને વર્લ્ડ રેકોર્ડ કાલે તોડી દીધો. બરાબર, અને કેનિયાના છે અને એ એથ્લીટ છે. આમ આપણે તો કહી શકીએ કે રનર છે, જે મોહમ્મદ ફરાર એવી રીતના આ રનર છે અને એમણે વર્લ્ડ રેકોર્ડ કાલે બનાવ્યો, નવો રેકોર્ડ બનાવ્યો મેરેથોનની ઇવેન્ટમાં. મેરેથોન એટલે બહુ લાંબી રનિંગની પ્રેક્ટિસની ઇવેન્ટ. એમાં 2 કલાક 1 મિનિટ અને 39 સેકન્ડમાં એમણે મેરેથોન પૂરી કરી. અને કઈ જગ્યાએ કરી એવો પ્રશ્ન પૂછે તો બર્લિન, જર્મનીમાં બર્લિન છે ત્યાં. તો આના ઉપરથી 2-3 પ્રશ્ન આરામથી ઇઝીલી જો કોઈ પેપર સેટને બનાવો તો બની જાય કે આ નામ પૂછી લે. ઇલિયર્ડ કિપચોગો ક્યાં દેશના છે તો કે કેનિયાના છે. એ કઈ ઇવેન્ટમાં કઈ રમત છે તો રનર, મેરેથોન યાની કે રનર છે બહુ મોટા ગજાના. પછી એમણે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે એવું પણ પૂછ્યું કોણે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો, કઈ કેમમાં બનાવ્યો તો કે મેરેથોન બહુ જલ્દી ફટાફટ પૂરી કરી. કેટલી મિનિટનો રેકોર્ડ બનાવ્યો તો કે 2 કલાક 1 મિનિટ અને 39 સેકન્ડમાં એણે રેકોર્ડ બનાવ્યો. પછી એ ઇવેન્ટ ક્યાં યોજાણી હતી તો કે બર્લિનમાં યોજાણી હતી. આવા કોઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો તમને આ સરસ રીતના ધ્યાનમાં હોય તો વાંધો આવે નહીં. પછી આપણા ગૃહમંત્રી ભારત સરકારના રાજનાથસિંહ એમણે કાલે પ્રથમ સ્માર્ટ ફેનિશિંગ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. હવે સ્માર્ટ ફેનિશિંગ એટલે શું? પહેલે તો આપણે તાર ને એવું તો જોતા હોય, ઇન્ટરનેશનલ જે આપણી સરહદ છે ભારત અને પાકિસ્તાન બાંગ્લાદેશ સાથે જોડાયેલી, તો ત્યાં જમ્મુ અને કાશ્મીરમાં ભારત અને પાકિસ્તાનની જે ઇન્ટરનેશનલ સરહદ રેખા છે ત્યાં આ સ્માર્ટ ફેન્સિંગ લગાડવામાં આવી. ત્યાં જઈને આપણા રાજનાથસિંહ છે એમણે એમનું ઉદ્ઘાટન કર્યું છે. એ સ્માર્ટ ફેન્સિંગ એટલે એક એવા લેઝર બીમ હોય કે કોઈ પણ ઘૂસણખોરી કરે, કોઈ તાર હોય નહીં પણ તો પણ એવા સ્માર્ટ કેમેરા લેઝર ને એવું બધું હોય કે જેવી ઘૂસણખોરી થાય તો તરત જ રેડ સિગ્નલ એના કોમ્પ્યુટર ઉપર આવે અને કોઈ એટેકર છે એવું એમને ખબર પડી જાય તો તરત એના ઉપર એક્શન લઈ શકાય. તો આવી એક ફેન્સિંગનું ઉદ્ઘાટન રાજનાથસિંહે કરેલું છે. જમ્મુ અને કાશ્મીરમાં કઠુઆ જિલ્લો છે. તો આ પણ પૂછી લે કે કયા રાજ્યમાં ઉદઘાટન કર્યું, એ જિલ્લાનું નામ કઠુઆ છે, કોણે ઉદઘાટન કર્યું? રાજનાથસિંહ. આ બધી ઇવેન્ટ તમને ઇન્ટરલિંક હોવી જોઈએ અને થોડી ઘણી જાણકારી હોવી જોઈએ. હવે જોઈએ પાછા અગત્યના ફરી ન્યૂઝ. ત્યાર પછી એક અગત્યની ઇવેન્ટ, ડીઆરડીઓ એ કંઈક સફળ પરીક્ષણ કર્યું છે તો એ પણ આપણે જોઈ લઈએ. ડીઆરડીઓ, ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, આખું નામ પૂછાય તો એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. એમણે કાલે એક મેન પોર્ટેબલ એન્ટીટેક મિસાઇલનું પરીક્ષણ કર્યું છે. એન્ટીટેક મિસાઇલ એટલે શું? કે એક એવી મિસાઇલ જે ટેન્ક આખીને ઉડાડી દે, એટલે કોઈ પણ યુદ્ધ અભ્યાસ કે યુદ્ધ થવાનું હોય ત્યારે એક જ વ્યક્તિ આ એન્ટીટેક મિસાઇલનો ઉપયોગ કરીને આ ટેન્કને ઉડાડી શકે. બરાબર, તો અને એ પાછી સ્વદેશી મિસાઇલ સિસ્ટમ આખી ડેવલપ કરી છે ડીઆરડીઓ અને એનું સફળ પરીક્ષણ કર્યું છે. તો આપણે રક્ષા શક્તિમાં ખૂબ વધારો થયો આપણે કહી શકીએ. અને મેન પોર્ટેબલ, જો સૌથી અગત્યનો જે શબ્દ છે મેન પોર્ટેબલ, એક માણસ જ એને ફેરવી શકે, કોઈ એને જહાજમાં લઈ જવાની કેવી જરૂર નથી, એક માણસોથી ફરી શકે એવી આ મિસાઇલ સિસ્ટમ છે. અને એનું ક્યાં ઉદ્ઘાટન થયું એવું પૂછાય તો અહેમદનગર રેન્જ, એ પણ તમારે ખાસ ધ્યાનમાં હોવું જોઈએ. અને મહારાષ્ટ્રમાં આવેલું છે અહેમદનગર રેન્જ, ત્યાંથી એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. અને એની મારક ક્ષમતા પૂછે તો 4 કિલોમીટરની એની પ્રહાર ક્ષમતા અથવા મારક ક્ષમતા આ મિસાઇલની છે. તો આ મિસાઇલ સિસ્ટમથી આવનારી એક્ઝામમાં પ્રશ્ન પૂછાય તો તમને ખ્યાલ હોવો જોઈએ. નામ મેન પોર્ટલ એન્ટીટેક મિસાઇલ સિસ્ટમ, સ્વદેશી સિસ્ટમ છે, અહેમદનગર રેન્જથી એનું પરીક્ષણ થયું અને 4 કિલોમીટર જેટલી એની પ્રહાર ક્ષમતા છે. પછી ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન ડીઆરડીઓ, એની થોડી આપણે હિસ્ટ્રી જોઈ લઈએ તો કે 1958માં એની સ્થાપના થઈ ડીઆરડીઓની. એનું હેડક્વાર્ટર ન્યૂ દિલ્હી,
અત્યારે આપણું જે નવી દિલ્હી છે ત્યાં આવેલું છે અને એનું સૂત્ર પૂછવું એક્ઝામમાં, તો એક્ઝામિનર પૂછશે કે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ, એટલે વિજ્ઞાનની અંદર બળ રહેલું છે, આવું એનો કંઈક મોટો છે, એનું સૂત્ર છે. તો આ બધી જ ઇન્ફોર્મેશન તમારા માટે મોસ્ટ ટાઈમ પી કહી શકે, આ તમે લખી પણ શકો છો તમારી ડાયરીમાં, જેથી કરીને એક્ઝામની થોડા દિવસ પહેલા અથવા 2-3 દિવસ પહેલા તમે એનું રિવિઝન કરી શકો. અને આમાંથી ડેફિનેટલી પ્રશ્ન પૂછાઈ શકે એવા જ આપણે કરંટના ઇવેન્ટ રોજ લઈએ છીએ, બરાબર. પછી કાલે ભારત અને ફ્રાન્સ દેશ વચ્ચે સમજૂતી થઈ, તો એ સેના ઉપર થઈ? તો કે સમુદ્રી સુરક્ષા. તો કે ભારતનું જે હિંદ મહાસાગર છે ત્યાં સમુદ્રી સુરક્ષા માટે ભારત અને ફ્રાન્સની સમજૂતી થઈ છે. સમુદ્રની રક્ષણ કરવા માટે આ બંને દેશોએ સમજૂતી કરી છે, એ તમે ખાસ ધ્યાન રાખજો, બરાબર. એવો પ્રશ્ન પૂછાઈ શકે કે ભારત અને બીજા કયા દેશ વચ્ચે સમુદ્રી સુરક્ષા માટે કરાર થયેલા છે? તો ભારત અને ફ્રાન્સ વચ્ચે. પછી કાલના ન્યૂઝ ઇવેન્ટમાં છે, પૂર્વ કેન્દ્રીય મંત્રીનું મૃત્યુ થયું છે, એ છે સત્યપાલ માલવીય. એ પર્યાવરણ મંત્રી હતા, તો એના ઉપરથી પ્રશ્ન પૂછાઈ શકે. જેમ અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા, તેના ઉપરથી પ્રશ્ન પૂછવો હોય તો કેન્દ્રીય મંત્રી ઉપરથી પણ પ્રશ્ન પૂછી શકે કે નીચેનામાંથી કોનું હમણાં હાલમાં મૃત્યુ થયું જે પર્યાવરણ મંત્રી તરીકે કાર્યરત હતા? તો સત્યપાલ મલિક, એ તમે ખાસ નામ યાદ રાખજો, જેથી કરીને એક્ઝામમાં પ્રશ્ન પડે તો તમને સરળતાથી આવડી જાય, બરાબર. હવે જોઈએ આના પછીની અગત્યની ઇવેન્ટ. તો વિદ્યાર્થી મિત્રો, કાલની એક બીજી અગત્યની ઇવેન્ટ છે, ઇસરો લાઇમલાઇટમાં હતું. તો ઇસરો વિશે તો અલગથી લેક્ચર આવશે, પણ આપણે ઇસરોએ કાલે શું કર્યું એ આપણે થોડી જાણકારી મેળવી લઈએ, બરાબર. તો અવકાશ સંશોધન સંસ્થા ઇસરો જે આપણી છે, એમણે કાલે બ્રિટનના 2 ઉપગ્રહોનું પ્રક્ષેપણ કર્યું છે. 2 ઉપગ્રહોને અવકાશમાં તરતા મૂક્યા છે. તો એવું પૂછાઈ શકે કયા દેશના ઉપગ્રહો? તો ખાસ યાદ રાખજો, બ્રિટનના ઉપગ્રહોને તરતા મૂક્યા છે. અને કઈ યાનની મદદથી? તો કે PSLV-42. PSLV નું આખું નામ પૂછવું હોય તો એ પણ એક્ઝામિનર પૂછી લે કે પોલાર સેટેલાઇટ લોન્ચિંગ વેહિકલ 42ની મદદથી, પ્રક્ષેપણ યાનની મદદથી ઇસરોએ બ્રિટનના 2 ઉપગ્રહોને અવકાશમાં તરતા મૂક્યા છે. પછી એ જે ઉપગ્રહનું નામ છે એ શું છે? કે નોવા SAR. આ જે બ્રિટનના ઉપગ્રહ છે એનું નામ છે નોવા SAR. આ નામ પણ પૂછાઈ લે, તો એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. પછી આ ઉપગ્રહનો બ્રિટન શું ઉપયોગ કરશે? તો કે જંગલોના માપન કરશે, બરફની ભાળ મેળવશે અને પૂર અને આપત્તિની સ્થિતિનું નિરીક્ષણ કરશે અને એમાં સહાયતા કરશે લોકોની, બરાબર. તો આ ઇસરો જે છે એના વિશે કાલના ન્યૂઝપેપરમાં આ બધું હતું, કાલના આખા દિવસની ઘટનામાં આજના ન્યૂઝપેપરમાં પણ છે. તો આ બધી તમને માહિતી હોવી જોઈએ કે બ્રિટનના 2 ઉપગ્રહો લોન્ચ કર્યા છે ઇસરોએ, PSLV-42ની મદદથી, નોવા SAR એમનું નામ છે અને આનું આટલું આટલું કાર્ય છે, બરાબર. તો આ રીતના આજે આપણે વિદ્યાર્થી મિત્રો કરંટની બહુ સરસ ચર્ચા કરી, અલગ અલગ બધી ઇવેન્ટની, જેટલી પણ ન્યૂઝપેપરમાં આપણી એક્ઝામની દ્રષ્ટિએ છે એ બધાની આપણે ચર્ચા કરી ચૂક્યા. મિત્રો, તમને આ લેક્ચર પસંદ આવ્યો જ હશે તો જરૂરથી ફરી એકવાર યાદ કરાવી દઉં, લાઇક કરી દો, નીચે કમેન્ટ આપી દો, અને તમારા જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે જે કોઈ પણ તૈયારી કરે છે એ બધાને આ વિડીયો શેર કરો. મિત્રો, કાલે મળીશું ફરી નવા કરંટ અફેર્સના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.